તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, ટોટલ જવાબદારી અને વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે. શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3630. આ ટ્રેક્ટર 50 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગ અને સાઇડ ગેર, ડબલ ક્લચ, ઓઇલ બ્રેક વાળું ટ્રેક્ટર. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. આખું કંપની ફિટિંગ ઓરિજિનલ. મોડલની વાત કરું તો 2011-12 મોડલનું આ ટ્રેક્ટર કંપની કલરમાં છે. કંપની ફિટિંગ એન્જિન 85%, ગેર હાઇડ્રોલિક્સ હોય 100%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા ટ્રેક્ટર વેચાઈ જશે. તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 14ના નવા નાખવામાં આવ્યા છે. આખા નવા ટાયર જોવા મળશે. અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, આખું ક્લિયર ટ્રેક્ટર છે. અને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,65,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દક્કુભાઈના 9828 અથવા 708346 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.